हाय एवरीवन, वेलकम बैक टू माय चैनल। ढाबा स्टाइलનું આ શાક બનાવવા માટે સૌથી પહેલા આપણે 3 મોટી ચમચી ભરી અને આ રીતે પાણી વગરનું હોય તેવું દહીં લેવાનું છે। તો અહીંયા એકદમ થીક હોય તેવા દહીંનો યુઝ કરવાનો છે। હવે આપણે તેની અંદર 1 મોટી ચમચી ભરી અને આ રીતે લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને સાથે આ રીતે ચપટી ભરી અને હળદર એડ કરવાની છે। હવે તેની સાથે આપણે 1 મોટી ચમચી ભરી અને મીઠું એડ કરવાનું છે અને અડધી નાની ચમચી ભરી અને ગરમ મસાલો એડ કરવાનો છે। અડધી નાની ચમચી ભરી અને આ રીતે હિંગ એડ કરી લઈશું અને હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે। તો બધા જે ડ્રાય મસાલા છે તે દહીંની સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ જવા જોઈએ। તો આ રીતનું દહીંનું મિક્સર આપણે સૌથી પહેલાં બનાવીને રેડી કરી લેવાનું છે। તો અહીંયા બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે। તો હવે આપણે તેની અંદર આ રીતે સ્ક્વેર ક્યુબ્સમાં કટ કરેલું 200 ગ્રામ જેટલું પનીર આ રીતે એડ કરી લેવાનું છે અને પનીરને એકદમ સરસ રીતે દહીંનું જે મિક્સર છે તેની અંદર કોટ કરી લેવાનું છે। તો આ રીતે પનીરના જેટલા પણ ક્યુબ્સ છે તે સરસ રીતે આપણે દહીંની અંદર મેરિનેટ કરવાના છે અને આ રીતે મિક્સ કર્યા પછી આપણે તેને થોડો ટાઈમ માટે સાઈડ પર રાખી દઈશું જેથી કરીને પનીર સરસ રીતે મેરિનેટ થઈ જાય। હવે આપણે એક પેનની અંદર આ રીતે 2 મોટી ચમચી ભરી અને તેલ લેવાનું છે। તેલ ગરમ થઈ જાય પછી તેની અંદર અડધી નાની ચમચી ભરી અને આ રીતે જીરું એડ કરવાનું છે। જીરુંની સાથે હું અહીંયા અડધો કપ ભરી અને ઝીણી ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરી રહી છું। તમે ડુંગળીની પ્યુરી પણ યુઝ કરી શકો છો, પરંતુ જો આ રીતે ઝીણી ઝીણી ચોપ કરેલી ડુંગળી હશે તો તે ફટાફટ કૂક થઈ જશે અને ડુંગળીને આપણે 2 થી 3 મિનિટ સુધી સરસ રીતે સાંતળી લેવાની છે। સંતળાઈ જાય પછી તેની અંદર 1 મોટી ચમચી ભરી અને આદુ અને લસણ આ રીતે ઝીણું ઝીણું ચોપ કરીને એડ કરવાનું છે। તમે આદુ લસણની સાથે લીલા મરચાં પણ એડ કરી શકો છો। હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે બીજી 2 થી 3 મિનિટ સુધી સરસ રીતે સાંતળી લેવાની છે। તો અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર એકદમ સરસ રીતે ચેન્જ થઈ અને લાઇટ બ્રાઉન કલર થઈ ગયો છે। તો બસ આ રીતનું પરફેક્ટ મિક્સર હોવું જોઈએ અને હવે આપણે તેની અંદર અડધો કપ ભરી અને ઝીણા ઝીણા ચોપ કરેલા ટામેટાં એડ કરવાના છે। તો અહીંયા મેં ડુંગળીની સાથે ટામેટાં પણ એડ કરી લીધા છે અને ટામેટાં પણ જ્યાં સુધી સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાના છે। તો અહીંયા તમે જોઈ શકો છો કે ટામેટાં, ડુંગળી અને બધી જ વસ્તુ એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે અને તેમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે। તો આ રીતની પરફેક્ટ ગ્રેવી હોવી જોઈએ। હવે આપણે તેની અંદર અડધો કપ ભરી અને ઝીણી ઝીણી ચોપ કરેલી મેથી એડ કરવાની છે। તો અહીંયા આપણે માત્ર મેથીના જે પાન હોય છે તે જ યુઝ કરીશું, બિલકુલ તેની દાંડીનો પાર્ટ ના આવી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું। તો અહીંયા મેં મેથીના પાનને સરસ રીતે ધોઈ અને ઝીણા ઝીણા ચોપ કરી લીધા હતા, તો તેને એડ કરી લીધા છે અને મેથીના પાનને આપણે સરસ રીતે કૂક કરી લેવાના છે। તો અહીં તમે જોઈ શકો છો કે લગભગ બીજી 2 થી 3 મિનિટ પછી તેની અંદરથી તેલ છૂટું પડવા લાગ્યું છે। તો હવે આપણે જે પનીરનું મિક્સર બનાવીને રેડી કર્યું હતું તે એડ કરી દઈશું। તો અહીંયા મેં દહીં અને પનીરનું જે મિક્સર હતું તેને એડ કરી લીધું છે અને હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે। તો આ ઢાબા સ્ટાઇલ ઓથેન્ટિક શાક છે તે એકદમ ફટાફટ બની જાય છે અને તમને રેસ્ટોરન્ટ કરતાં પણ સારો વધારે ટેસ્ટ આવશે। ખૂબ જ ઓછા ટાઈમમાં બનતું આ હોટલ સ્ટાઇલ શાક બનાવી અને તમારી જે કમેન્ટ્સ છે તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। તો અહીંયા મેં 5 મિનિટ સુધી સરસ રીતે આ શાકને કૂક કરી લીધું છે। તો એ તમે જોઈ શકો છો કે સાઇડ્સ પરથી તેના અંદરથી તેલ છૂટું પડવા લાગ્યું છે। તો અહીંયા આપણું એકદમ સરસ ઓથેન્ટિક ઢાબા સ્ટાઇલનું શાક બનીને રેડી થઈ ગયું છે અને તમે આને નાન, પરાઠા અથવા તો રોટલીની સાથે સર્વ કરી શકો છો। ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનવામાં પણ ફટાફટ બની જાય છે। જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક્સ ફોર વોચિંગ।